નમસ્કાર, અનસલી ફૂડ્સમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, હું છું મિતા. આજે આપણે બનાવીશું એક ટ્રેડિશનલ ગુજરાતી રેસીપી પનોરી. આ પનોરી તમે બિલકુલ તેલનો ઉપયોગ કર્યા વગર બનાવી શકો છો અને ફક્ત દાળમાંથી જ બને છે, એટલે એકદમ હેલ્ધી પણ બને છે. અને એને બનાવવાની રીત પણ થોડી ઇન્ટરેસ્ટિંગ છે, એટલે એ બનાવવાની પણ તમને ખૂબ મજા આવશે. ફ્રેન્ડ્સ, ટ્રેડિશનલ ગુજરાતી પનોરી આમ તો મગની દાળમાંથી જ બનતી હોય છે, પણ આજે આપણે એક બીજી નવા જ ટેસ્ટવાળી ચણા દાળની પનોરી પણ બનાવીશું. આ પનોરી પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. ફ્રેન્ડ્સ, તમે જો વજન ઉતારવા માંગતા હોવ તો આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. મગની ફોતરાવાળી દાળમાંથી તમને પૂરતા પ્રમાણમાં ફાઇબર્સ અને પ્રોટીન બંને મળી રહેશે. પનોરી બનાવવા માટે અહીં મેં 100 ગ્રામ જેટલી મગની ફોતરાવાળી દાળ લીધી છે. અહીં તમે મગની મોગર દાળ પણ લઈ શકો છો, પણ ફોતરાવાળી દાળમાં ફાઇબર્સ વધારે હોવાને લીધે એ વધારે હેલ્ધી પણ બને છે. સૌથી પહેલાં દાળને પાણીથી ધોઈને બરોબર સાફ કરી લઈએ અને પછી 5 કલાક માટે આ દાળને આપણે પલાળવા દેવાની છે. તો અહીં ધોયેલા પાણીને આપણે ડ્રેઇન કરી લઈએ. લીલા મગ અત્યંત પૌષ્ટિક અને પથ્ય છે અને આ મગની દાળ આપણે મગમાંથી જ બનાવતા હોઈએ છીએ, એટલે એકદમ હેલ્ધી પણ બને છે. અને સાથે અહીં મેં અડધો કપ જેટલી ચણાની દાળ પણ ધોઈને લીધી છે. તેને પણ ડૂબડૂબા પાણી નાખીને આપણે પલાળીએ. હવે ઢાંકીને બંને દાળને 5 કલાક માટે રહેવા દઈએ, પછી આપણે તેને ચેક કરીશું. દાળને 5 કલાક માટે પલાળશું તો એ એકદમ સોફ્ટ થઈ જશે અને દાળમાંથી આપણે બિલકુલ ફોતરા કાઢી નથી નાખવાના. એના ફોતરામાંથી પણ ખૂબ જ ફાઇબર્સ અને વિટામિન્સ મળી રહે છે. દાળને જો સરસ રીતે પલાળી રહેશો તો પનોરી માટેનું ખીરું પણ ખૂબ જ સરસ તૈયાર થશે. આ પાણીને નિતારી લેવાનું છે. મિક્સરની જે સૌથી નાની જાર આવે છે ચટણી એટેચમેન્ટ, તેમાં આપણે દાળને ગ્રાઇન્ડ કરીશું. પહેલાં આપણે મગની દાળની પનોરી માટેનું ખીરું તૈયાર કરીશું. તો મિક્સર જારમાં આપણે મગની દાળને લઈ લઈએ. અહીં તમારે દાળ ગ્રાઇન્ડ કરતી વખતે તેમાં બિલકુલ પાણી મિક્સ નથી કરવાનું અને દાળ પણ આવી રીતે નિતારીને લઈ લેવાની છે. આમાં આપણે જે લીલા મરચાંને આદું મિક્સ કરવાનું છે તે દાળની સાથે જ આપણે ગ્રાઇન્ડ કરીશું. તો હું અહીં 1 ઇંચ જેટલું આદું અને 2 નંગ જેટલા લીલા મરચાં મિક્સ કરું છું. અને તમને જો લસણ પસંદ હોય તો 2-3 કળી જેટલું લસણ પણ મિક્સ કરી શકો છો. અને હવે બિલકુલ પાણી એડ કર્યા વગર આને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આની ફાઇન પેસ્ટ બનાવી લઈએ. તો અહીં ખીરાની કન્સિસ્ટન્સી આપણે આ પ્રમાણે જ રાખીશું. આમાં આપણે થોડું મીઠું મિક્સ કરીશું એટલે ખીરું થોડું વધારે ઢીલું થશે. ખીરાને એક વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ અને પછી બાકીના મસાલા પણ મિક્સ કરીએ. હું અહીં ફક્ત ½ ટીસ્પૂન જેટલું મીઠું એડ કરું છું. સાથે ફક્ત 2 પિંચ જેટલી હિંગ પણ મિક્સ કરો, એનાથી પનોરી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. અને હું અહીં ½ ટીસ્પૂન જેટલું મરી પાવડર પણ મિક્સ કરું છું. હવે આ બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈએ. આમાં મીઠું મિક્સ કર્યા પછી ખીરું થોડું વધારે ઢીલું થઈ જતું હોય છે, એટલે જ્યારે પનોરી બનાવી હોય ત્યારે જ તમારે મીઠું મિક્સ કરવાનું. સાથે થોડી ફ્રેશ કોથમીર અને ફુદીનો પણ મિક્સ કરીએ, એનાથી ટેસ્ટ ખૂબ જ એન્હાન્સ થશે. તો અહીં આપણી પનોરીનું ખીરું તૈયાર થઈ ગયું છે. બસ ફક્ત દાળને જ અગાઉથી પલાળી દેવાની હોય છે, બાકી આને બનાવતા બહુ વાર નથી લાગતી. તો ફ્રેન્ડ્સ, આપણું પનોરી બનાવવાનું ખીરું હવે તૈયાર થઈ ગયું છે. આ ખીરાને મેં થોડું થીક રાખ્યું છે. પનોરી હું આજે થોડી થીક બનાવવાની છું. તો હવે આપણે પનોરી બનાવી લઈએ. પાણી ઉકળવા માટે અહીં થોડું ઊંડું અને સાંકડું વાસણ લેવાનું છે, એટલે તમારે તપેલી જ લઈ લેવાની. પાણી જરૂરિયાત મુજબનું ફક્ત 1 ગ્લાસ જેટલું જ મૂકવાનું છે. અહીં ઉપર આપણે પ્લેટ ઢાંકવાની છે, એટલે પાણી જો વધારે મૂકશો તો ઉભરાઈને બધું જ બહાર આવશે. અને પનોરી બનાવવા માટે એક ફ્લેટ થાળી કે પછી ડીશ લઈ લેવાની છે. અને ખીરું આપણે થાળીની નીચેની સાઈડ પર પાથરવાનું છે. અને ખીરું અંદર રહે એ રીતે ઢાંકીને પછી વરાળથી પનોરીને ચડવા દેવાની છે. અને એક બાબતનું ખાસ ધ્યાન રાખવાનું કે તપેલીની જે સાઇઝ હોય એના કરતાં તમારે પનોરી થોડી નાની બનાવી લેવાની છે. અહીં પનોરી સહેજ પણ મોટી બનાવશો તો તપેલીની ધાર પર ખીરું ચોંટી જશે અને બધું જ ખીરું ફેલાઈ જશે. તો સૌથી પહેલાં આપણે મગદાળની પનોરી બનાવીશું. અહીં થાળી પર બિલકુલ તેલ કે પાણી કંઈ જ તમારે ગ્રીસ નથી કરવાનું. થાળી પર થોડું ખીરું લઈને હાથની મદદથી આ રીતે પ્રેસ કરીને ગોળ ફેલાવી લેવાનું છે. અહીં થોડુંક ઓછું ખીરું લઈને એકદમ પાતળી બનાવી હોય તો એ રીતે પણ બનાવી શકો છો.
અને આ રીતે હાથથી ના ફાવે તો ચમચી કે તાવેતાની મદદથી પણ પનોરી બનાવી શકાય છે, પણ હાથથી બનાવશો તો વધારે સારી બનશે. થાળી સાથે એકદમ સ્ટીક થઈ જશે. પનોરી થોડી થીક રાખશો તો ટેસ્ટમાં ખૂબ જ સરસ તૈયાર થાય છે અને એને તમે આસાનીથી સર્વ પણ કરી શકશો. તો અહીં મેં તપેલી કરતાં થોડી નાની સાઇઝની પનોરી આ રીતે થેપીને તૈયાર કરી લીધી છે અને પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. એમાંથી વરાળ નીકળવા લાગી છે. અહીં વરાળના એક સરખા પ્રેશરથી પનોરી થાળી સાથે સ્ટીક થયેલી જ રહેશે. હવે બે હાથથી પકડીને થાળી પર બિલકુલ ઝરક ના આવે, દબાણ ના આવે એ રીતે સાચવીને ઢાંકી લેવાની છે. અને એકવાર મૂકી દીધા પછી તરત જ તમારે ખોલીને ચેક નહીં કરવાની. 2 મિનિટ પછી વરાળથી સહેજ બંધાઈ જાય એટલે આપણે તેને ચેક કરીશું. અહીં બીજી પ્લેટ પણ તૈયાર છે, તેને પણ તપેલી પર સેટ કરી દઈએ. હવે 2 મિનિટ પછી આપણે પનોરીને એકવાર ચેક કરી લઈએ તો પનોરી ખૂબ જ સરસ બંધાઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમને મીડિયમ રાખીને લગભગ 5 મિનિટ માટે આ પનોરીને આપણે ચડવા દઈશું. અને ત્યાં સુધી આપણે ચણા દાળની જે પનોરી બનાવવાની છે તેનું ખીરું બનાવીને તૈયાર કરીએ. મિક્સર જારમાં આપણે 3 થી 4 ટેબલસ્પૂન જેટલી ચણાની દાળ અને ફક્ત 2 ટેબલસ્પૂન જેટલી મગની દાળ મિક્સ કરીએ. આ ચણા દાળની જે પનોરી તૈયાર કરીશું એનો ટેસ્ટ થોડો વાટી દાળના ખમણ જેવો તૈયાર થશે. બાકી રાખેલા આદુ અને મરચાં પણ આમાં મિક્સ કરી દઈએ અને બિલકુલ પાણી નાખ્યા વગર ગ્રાઇન્ડ કરીને આની પણ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. તો અહીં ચણાની દાળને પણ એકદમ ફાઇન ક્રશ કરી લેવાની છે. દાળને હવે એક બાઉલમાં ટ્રાન્સફર કરીએ, પછી આપણે તેમાં મસાલા મિક્સ કરીશું. મીઠું અહીં તમારે ખૂબ જ સાચવીને નાખવાનું. હું અહીંયા હાફ ટીસ્પૂન જેટલું મીઠું નાખી રહી છું. પછી ખીરાને તમારે છેલ્લે ટેસ્ટ કરી લેવાનું. 2 પિંચ જેટલી હિંગ એડ કરીએ અને થોડા ફ્રેશ કોથમીર અને ફુદીનો પણ મિક્સ કરીએ. અને આ પનોરીમાં આપણે હળદર અને મરચું પણ મિક્સ કરીશું. તો ફક્ત 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને હાફ ટીસ્પૂન જેટલું મરચું મિક્સ કરીએ. આમાં તમારે થોડા તલ કે અજમો મિક્સ કરવો હોય તો એ પણ મિક્સ કરી શકો છો. તો અહીં આપણી ચણા દાળની પનોરી બનાવવાનું ખીરું પણ તૈયાર થઈ ગયું છે. ખીરાને આપણે થોડીક વાર માટે બાજુ પર મૂકી દઈએ અને ત્યાં સુધી આપણી જે મગદાળ પનોરી છે ચડી ગઈ હશે તેને ચેક કરી લઈએ. અહીં મેં પહેલાં 2 મિનિટ અને પછી 5 મિનિટ એમ કુલ 7 મિનિટ માટે પનોરીને થવા દીધી છે. નાઈફ એકદમ ક્લીન છે, મતલબ પનોરી ચડી ગઈ છે. ફ્રેન્ડ્સ, મગ અને મગની ફોતરાવાળી દાળ અત્યંત પૌષ્ટિક અને પચવામાં ખૂબ જ હલકા છે અને બિલકુલ તેલનો ઉપયોગ કર્યા વગર આ રેસીપી બને છે. એટલે આનાથી બિલકુલ તમારું વજન નહીં વધે અને પચવામાં એકદમ સહેલી અને પૌષ્ટિક પણ છે. એટલે બીમાર લોકોને પણ તમે આ ડીશ બનાવીને આપી શકો છો. આમાં બિલકુલ સોડા, ઈનો કે તેલ પણ નથી નાખવાનું હોતું, તો પણ પનોરી ખૂબ જ સોફ્ટ બને છે. આને બનાવીને ગરમ ગરમ જ ખાવાની હોય છે, પણ જો બનાવ્યા પછી ઠંડી થઈ જાય તો એને ફરી કેવી રીતે ગરમ કરવી એ પણ હું તમને વિડીયોના એન્ડમાં બતાવીશ. હવે આ રીતે પનોરી તૈયાર થઈ જાય પછી એની પર ચોખ્ખું ઘી કે પછી થોડું સિંગ તેલ લગાવીને ખાશો તો એ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને તેલ વગર પણ ખાઈ શકાય છે. ઉપર થોડું કાશ્મીરી લાલ મરચું અથવા તો પછી તમારી પાસે મેથીયો મસાલો હોય તો એ પણ સ્પ્રિંકલ કરી શકો છો. તો અહીં આપણી મગની દાળની પનોરી ખૂબ જ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે ચણા દાળની પનોરી પણ બનાવી લઈએ. અહીં એ જ પ્લેટ પર હું જે ચણા દાળનું ખીરું બનાવીને રાખ્યું છે તે પાથરી દઉં છું. હવે આ રીતે તૈયાર કરેલી પ્લેટને સાચવીને આપણે તપેલી પર ઊંધી ઢાંકી દઈએ અને આ રીતે 2 તપેલી સાથે મૂકીને તૈયાર કરશો તો પનોરી ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જશે. ગેસની ફ્લેમને મીડિયમ રાખીને 6 થી 7 મિનિટ માટે પનોરીને થવા દઈએ, પછી આપણે તેને ચેક કરીશું. તો અહીં ચણા દાળ પનોરીને મેં 6 થી 7 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ચડવા દીધી છે અને પનોરી ખૂબ જ સરસ ચડીને તૈયાર થઈ ગઈ છે. ચણાની દાળ અને મગની દાળ બંને કુદરતી રીતે ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને આમાં આપણે આદુ, મરચાં, કોથમીર અને ફુદીનો મિક્સ કર્યા છે. ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ તૈયાર થાય છે અને એકદમ હેલ્ધી પણ છે, એટલે જરૂરથી એકવાર બનાવીને તમે ટ્રાય કરજો. રેસીપીને લગતા કોઈ પણ ક્વેશ્ચન કે પછી સજેશન હોય
તો નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરી શકો છો. એકલી મગની દાળની પનોરી એકદમ સોફ્ટ બને છે અને આ ચણા દાળની પનોરી થોડી ડ્રાય બને છે. 1 ચમચી જેટલું કાચું સિંગતેલ એની પર રેડી દેશો તો એકદમ લીસી બની જશે. તો અહીં આપણી બંને પ્રકારની પનોરી તૈયાર છે. તેને ગરમા ગરમ સર્વ કરો. પનોરીને ફરી તમારે ગરમ કરવી હોય તો થોડું પાણી આવી રીતે ગરમ કરવા મૂકી અને છીબા પર પનોરીને ગોઠવી દેવાની અને પછી ઢાંકીને 5 મિનિટ માટે રહેવા દેશો એટલે વરાળથી એકદમ ગરમ અને સોફ્ટ બની જશે. તો ફ્રેન્ડ્સ, આ હેલ્ધી રેસીપી તમે પણ જરૂરથી એકવાર બનાવીને ટ્રાય કરજો. ફરી ચોક્કસ મળીશું. થેન્ક યુ.